હેલો એવરીવન, વેલકમ ટુ માય ચેનલ. શું મિત્રો તમે જાણો છો, પ્રોટીન આપણા શરીરના વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. ચામડી, માંસપેશી, નખ, વાળ વગેરેની રચના પ્રોટીનથી થાય છે. તે ઉપરાંત મસ્તિષ્ક, હૃદય, ફેફસાં વગેરે મનુષ્યના આંતરિક અંગોની રચનામાં પ્રોટીન ખૂબ જ જરૂરી છે. આ પ્રોટીન મેળવવા માટે જરૂરી છે સોયાબીન. તો ચાલો આવા સોયાબીનમાંથી આજે આપણે બનાવીશું ચિક્કી. હેલ્ધી, ક્રન્ચી અને ટેસ્ટી સોયાબીનની ચિક્કી કેવી રીતે બને તે આપણે જોઈએ. સોયાબીનની ચિક્કી બનાવવા માટે આપણે અહીંયા 50 ગ્રામ સોયાબીન લેશું. આ સોયાબીનને આપણે એકદમ ધીમા ગેસ ઉપર 8 થી 10 મિનિટ સુધી શેકીશું. આ રીતે મિત્રો, સોયાબીનથી લગભગ બધા જ પરિચિત છે. ખાસ કરીને શાકાહારી લોકો હાઈ પ્રોટીન ડાયટ તરીકે સોયાબીનનો ઉપયોગ કરે છે. સોયાબીન શરીર માટે જરૂરી પ્રોટીન ઉપરાંત એમિનો એસિડ ધરાવે છે. સોયાબીનમાંથી વિટામિન કે, રાઇબોફ્લેવિન, વિટામિન B6, થાયામીન, વિટામિન સી ઉપરાંત આયર્ન, મેંગેનીઝ, ફોસ્ફરસ, કોપર, પોટેશિયમ, મેગ્નેશિયમ, ઝિંક, સેલેનિયમ અને કેલ્શિયમ ઉપલબ્ધ હોય છે, જે શરીર માટે એમિનો એસિડ પૂરું પાડે છે. સોયાબીનમાં રહેલા પોષક તત્વોને કારણે તેને ઉત્કૃષ્ટ આહાર ગણવામાં આવે છે. સોયાબીનમાં લેસિથિન નામનું પદાર્થ હોય છે, જે ત્વચા અને હૃદય માટે ફાયદાકારક છે. તે કોલેસ્ટ્રોલને હૃદયની નળીઓમાં જમા થતું અટકાવે છે તેમજ લોહીમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ ઓછું કરે છે. સોયાબીનમાં ઘણા પ્રકારના એન્ટીઓક્સિડન્ટ તત્વો હોય છે. સોયાબીનમાં વિટામિન ઉપરાંત કાર્બોહાઈડ્રેટ અને ફાઇબર પણ હોય છે. આ રીતે સોયાબીન સંપૂર્ણ શરીરના વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. આપણા સોયાબીન શેકાઈ ગયા છે. ગેસને બંધ કરી આપણે આ રીતે સોયાબીનને ડીશમાં કાઢી અને સંપૂર્ણ ઠંડા થાય ત્યાં સુધી રહેવા દેશું. આપણા સોયાબીન ઠંડા થઈ ગયા છે. તેના છોડા કાઢવા માટે આપણે તેને મિક્સચરમાં માત્ર એક જ વાર ફેરવીશું. એક જ વાર ફેરવ્યા બાદ આપણા છોડા નીકળી ગયા છે. સોયાબીનની ચિક્કી બનાવવા માટે આપણે અહીંયા 70 ગ્રામ ગોળ લેશું અને તેને એકદમ ધીમા ગેસે પાયો બનાવીશું. ધીમા ગેસ ઉપર આ રીતે હલાવતા જઈ આપણે પાઈ તૈયાર કરીશું. આપણો પાયો તૈયાર થવા આવ્યો છે. આપણે તેને ચેક કરી લઈશું.
આપણો પાયો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આમાં છોડા કાઢેલા સોયાબીનને ઉમેરી દઈશું. હવે આ રીતે હલાવી મિક્સ કરી દઈશું. આપણી ચીક્કી તૈયાર થઈ ગઈ છે. ગેસને બંધ કરી આ ચીક્કીનું પ્લાસ્ટિક ઉપર રાખી આપણે તેને વણી લેશું. આપણી પોષક તત્વોથી ભરપૂર સોયાબીનની ચીક્કી તૈયાર છે. નાના મોટા સૌને સોયાબીન ખાવા ભાવે તે માટે તમે પણ સોયાબીનની આ ચીક્કીને જરૂરથી ટ્રાય કરજો. મારા આ વિડીયોને લાઈક અને શેર કરજો. અને જો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારા નવા વિડીયો મળી શકે. ત્યાં સુધી ઈટ હેલ્ધી, સ્ટે હેલ્ધી.